हेलो मित्रों, वन मीडिया चैनल और रमणीक चारोलियाना आप सबने नमस्कार। मित्रों, अपनी समक्ष एक अद्भुत कॉन्सेप्ट लेने आयो छूं। जो तमने अमारो कॉन्सेप्ट गमे तो आ कॉन्सेप्ट में कॉमेंट करवानुं चूकता नहीं, कारण के कॉमेंट करशो तो मने खबर पड़शे कि मारो वीडियो तमने केवो लाग्यो, गम्यो के न गम्यो। अने हाँ, तमारी पासे कोई सत्य घटना अने रियल स्टोरी होय तो कॉमेंट में जरूर लखजो। जो मने अनुकूल आवशे अने मने पसंद आवशे तो एनो वीडियो बनावी अने आपनी समक्ष रजू करीश। अने हाँ, अमारी चेनलना आ वीडियो जो तमने गमता होय तो लाइक करो, शेर करो अने सब्सक्राइब करो, अने बाजू में जे लाल बटन आवे एने दबावानुं चूकता नहीं, कारण के अमारो वन मीडिया चेनलनो वीडियो पहेलो अपलोड थाय एटले नोटिफिकेशन तमने सीधो मळे अने पहेलो ज वीडियो तमे जोई शकशो। तो लाल बटन दबावानुं भूलता नहीं। जय माताजी, धन्यवाद। થોડીક માસ કયો ને મુંગવને બધે બાંધી રાખો, હમણાં ગુડા હે વાડીએ થી કપા ઉતારવા મજૂર આવે છે ને, ઘરમાં આવીને તરત ભાગશે એવું લાગે। આખી રાત પાણી વાયરું હોય, 5 વાગે લાઈટ વઈ જાય, આખી રાત નાકા ટોઈ છે, એને એમ નો થાય કે ખાવા ટાણું થઈ ગયું, સિરાય આવું ઘરે જઈને શું બડબડ બડબડ કરસ। હા આવો, પધારો પધારો, એમ નથી ખબર પડતી કે ટાણે ઘરે જઈને થોડોક લાંબો વાહો કરો, લાંબો વાહો કરવાનો જ છે, લાંબો વાહો કરવાનો જ છે, કામ થાય છે તો કરવા દે ને, હવે લાઈને જલ્દી બાપા, હવે પાણી નથી પીવું ને હવે શિરામણે નથી દેવું, પેલા સા પી લ્યો લો લ્યો, અને પછી ગયે ગયે બે રોટલા ઘર નાખો ઘઉંના જાડા દાડા ખાઈ લ્યો ને હુઈ જાવ ઘડીક વાર, હું હું આખી રાત રોજડા જીવ ખાય છે મારો, રોદડા જીવ ખાય છે, આયા મારો જીવ ખવાઈ જાય છે, તમે નવો બગો બેગી છે ગામે તરે ગયો છે, એની હારીન્યા કઈક પ્રસંગ છે, ધજી આવ્યો નથી અને એટલો રેઢો મૂકી દીધો છે ને, હવે છોકરા મોજ કરતા હોય ને કરવા દેવાય, જુવાની નું લોહી છે ગરમ લોહી, ભલે ને ધોડે તને શું વાંધો, હું કામ કરવાનો સૌને, પણ તમે એકલા કેટલું કામ કરો ને કોના હાટું ભેગું કરવું, આપણા પૂરતું આપણી પાસે છે તો હું ખોટી બથું ભરો છો, પણ હું કામ કરું એમાં તને શું વાંધો, તને મેં ક્યારે કીધું આ કામ કર, ઓલી પુલી લેવરા યાર, એટલે ક્યાં જવું હે, હમી કરવા દેવા જવાની ના, આવ ઉપાડ ઉપાડ હરખી ઉપાડ ઉપાડ, શું બાપા આવે કીધું તો એકલી ગાડા નાખ્યા આ મૂકી દીધી, પણ કામ તો કરવું પડે, ભેગું કરવું હોય પાણી પાજો, કટકો નથી ને, આપડે 5 વીઘા જમીન છે, એટલું તો કરી તો, હા 5 વીઘા જમીન છે, 5 વીઘા જમીન છે, ઈ જ વાંધો 5 વીઘા છે ને, એટલે ટાણે ઘરે નટક થાય, તમારા દેવાને 10 વીઘા ધોવી જોઈ, થોડાક રોટલા કરી નાખો, અને બગા તારી હારી ની પ્રસંગ તો કાલ પૂરો થઈ ગયો, અને આજ કે તાઈ રોડો કઈ રહ્યો, બસ એને તેડવા મેલવા ન જવાનું હોય, મારે કઈ પારકાન લગન માં થોડા ગયા, તમાર બેન ના લગન માં ગયા હોય તે એક દી રોકાવું તો પડે ને, હું જીજારી જાઉં, મારે તેડવા મેલવા ન જવાનું હોય, બાને તો ઈય વાંધો, આપણે એક દી ઓછા રોકાય એમાંય, હા બગા ને નવ ને ગામત્રા કરવા, અને ડોહા ને આખો દી ખેતર માં બથું લેવી, અને વાક તારા બાપ નો છે, એક નાકુ ટોસવા તને નત દેતો તારો બાપ, તારે નો કરાય, તારે નો કરાય, એટલે મન્નત કરવા જોઈએ, મતલબ તમને અજે ખાય આવતી છે ને, અજે ખાય ને ડોહો દે દે લેવા તો જાય છે, કાલ હવારે માંદા હાદા થાય તો કોણ ધડો કરશે, ઈ તમે તમારા મન થી વિચારો, ભગવાન રૂપો હો વરણા કરે, એને હા કે તારે એ મજો મજો કરો, હવે જાવ લોટ બાંધો, કાં કેતા જો એને તમે, મારા દીકરા
પૈણી ને આવી ત્રીજે દેતો કુવા ના ગાળ ખોદતો તારો બાપ ને હું એ તગારા લઈને પાણા હારતી પણ એ બધી નસીબ ની વાત છે તમારા ભાગ માં કામ લખ્યું છે ને અમારા ભાગ માં મોચોક લખાય છે મોચોક તમારા ભાગ માં નથી લખ્યું તારા બાપે લખાણ કર્યું કે છોકરા ને કઈ કરવા નથી દેવું હું તો કઉ ભગવાન બધાય ને આવો બાપ દે હા બધાય ને આવો દે એટલે પરજા બગડી જાય આવો ડોહો બધાય ને આવો એટલે પરજા બગડી જાય અને માં રાયડું નાખી નાખીને હાઈલાઈટ થઈ જાય આલમ ઘર માં પરજા ખાઈને હુઈ ગઈ ડોહો હજી આવ્યો નહીં હમણાં આવું છું એનું હમણાં થઈ રહ્યું મને ખબર જ હોય એનું હમણાં કેવું હોય એની માટે હું ભૂખી મરી દઉં છું છોકરાને તેમ ન થતું મારા બાપ આવે પછી ખાવું મારે તો જોવું પડે ને થોડું ઘડીક લાંબી થાવ હમણાં ગુડા હે આજ આવે ને એટલે એનો વારો કાઢ નાખવો છે મારે એ બહા આવે એટલે વારો કાઢ નાખવો છે એ ભગવાન આપણે એની વાર ભૂખા મરી જાય છે એ બા નખરું ખેતર મફત નથી આવતા ધ્યાન રાખવું પડે હું એકલો કેટલું ધ્યાન રાખું તો ગગા ને કહેવાય થોડું ધ્યાન દે નકરા ગામૈત્રા કરે છે છોકરા ને કઈ નઈ કહેવાય છોકરાને જલસા કરવા દેવાના છે ને હગા માં જાય ને એને હાડી ના લગ્ન હતા ને બે દી રોકાય તેમાં કઈ વાંધો નહીં પણ લગ્ન કઈ પૂરા થઈ ગયા બાપ રાઈત ને દી ઢહળે છે તો ગગા ને વિસારવું પડે ઘરમાં હે ને બધાને થોડું થોડું કરવું પડે એકલાની જવાબદારી ન હોય પણ તમે જવાબદારી દેતા નથી ગગો જવાબદારી લેતો નથી જવાબદારી લઈને હું બેઠો છું કાઈ તારે ચિંતા કરવાની નથી બરોબર એકવાર ની તમને બધાને સુખ સાહેબી ન દેખાડું ને તો રાજીઓ મટી જાવ બાપા સુખ સાહેબી છે હંધાય ભેગા ત્રણ ટાણા બેહીને ખાય અને પોત પોતાનું કામ કરે ને આપણા જીવનમાં જરૂર પૂરતું જડી દે ઈ સુખ સાહેબી કહેવાય જાજુ ખાહી રે તો ઓકાઈ જાહે ઓકાઈ ન જાય મારી વાત સાંભળ પણ કપાહનો ભાવ કેવો આવ્યો કપાહના રૂપિયા એટલા આવવાના ડુંગળી આવી થઈને ડુંગળીનો ભાવ માતાજીની દયાથી એટલો આવ્યો છે ને હમણાં તો બંગલો નવા પ્લોટમાં બનાવો છે અને તને આખી હોનેથી મટવી છે ને છોકરાને જલસો કરાવવો છે ને ગામને દેખાડી દેવો છે કે દીકરો કેને કહેવાય આવા દીકરા ને જલસા કરાવે મારું એક સપનું છે કે તમને બધાને રાજયોગ કરાવો મારો તો રાજયોગ દોહાતો જાય મારો રાજયોગ દોહાતો જાય એ દોહાક મે આ ખાવા હાટું હું ભૂખી મરી જાઉં છું કે એને એકલા મૂકીને કેમ ખાવું સારું હવે ઓલો પાવડો ક્યાંય ગયો હું થોડો કાંટો મારતો આવું આટો નથી મારો ઘરમાં ગોડાવા ઘરમાં નથી ગોડાવા ઘરમાં દોહું ઠરી જાય છે બધું લે ઓહો કુવામાં હું તો પાણી એટલું આવ્યું છે ને વાલે બગડી ગયો છે કાંઈ જરૂર નથી વાલની કામ કરી કરીને કઈડમાં હબા કાવા મીડ્યા માથું ચડી ગયું છે પણ કામ જાજુ છે કામ કર્યા વગર છૂટકો નથી અને ઘરે કાંઈ વાત કરાય નહીં ડોહીને કહેવું તો વરી એ ખેતરે નહીં આવવા દે એ ભગવાન મજૂર તો મજૂર જ છે આખા ખેતરમાં દાબો કર્યો છે એને એ ન ખબર પડે કે અહીં થોડુંક સોખું કરી નાખી તો બે સાહ બીજા વવાઈ જાય આ બધા ભલે હલ હલ કરે પણ મારે વાડીએ જવું પડશે નકર મારું ખેતર ભેળવાઈ જાય અરે બાપા ખેતરે જાઉં છું ખેતર ને ખેતર હું ખેતરે જઈને પણ એટલું બધું છે ઘડી ઘર માં બે હા પરદા વાયરે કઈક વાત કરો હું છે હું નહીં રેઠા છે ધ્યાન દેવું પડે ઉતાવળ તો તમારે જ છે મોડું થાય ત્યાં પછી વાર ન લાગે એટલે કેમણા આયલા આજ પાછું કેમણું જાવાનું છે લ્યો આજ ના કાકા ની દીકરી નો શ્રીમંત છે બા ફોન આવ્યો તો હાંજે કે જીજાજી આવજો બાપ દીકરા હું હાથ લાંબા ટૂંકા કરવાની જરૂર છે આજો આજો તમે તમારું જોવો ને સારું જાઓ તમે ઢહળવામાં મજા આવે અને ફરવામાં મજા આવે અને વહુ તો બે બાજુ ડાકલી વગાડે વધારાની હું કઈ કેવાય તો ડોહી ભૂની ગગા આના હમુ જોઉ છું ને ઢહડા કરે છે એના હમુ જોઉ છું ને હું એટલે બોલવું પડે છે મારે એના હમુ હુકામ જોવું જોઈએ આમ કે ખૂણામાં જોવાય ખૂણામાં જો
રોવાય કયો જો કોઈ દી મારા બાપા કઈ નથી કહેતા પણ તમારે લવ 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 સાલું સાલું હોય બાપુજી બહુ હારા કા કાઈ નો હા બાપુજી તો હારો જ હોય ને તમારે છૂટું રખડવું છે ને મને કઈ ના પાડે છે રખડવા ન જતા વેવાર માં જાય છે તમે જિંદગી માં કોઈ દી કે વેવાર કર્યો જલસા કરે એવડા છે તો કરવા દે ને તને હું ના પાડું છું કઈ મોજ શોખ કરવાની જાઓ જાઓ તમે તારે મોજ કરો જાઓ ભેગા ત્યાં બધા એકા થઈ ગયા એ હવ ને હું જે એમ કરો તું જા હું તો કહું તમે ભવ ભવ આવો બાપ મને મળે ને બા નો બહુ ઉપાડો બાપા કઈ નથી બોલે એટલે બોલે છોકરો ને બધા ફરે પણ થોડું કામ કરે ને તો હવે કામ શીખવાડો કઈ કેમ એ શીખી જાય તમે ઉપર તમારી કરો અમારી હુકમ કરો અમારે બા સલાહ ની જરૂર નથી સહકાર જોઈએ લાવો 2000 હોય તો સહકાર ની જરૂર કરી ગયા કે લાવો 2000 લીધા છે તાર બાપે ઓ કઈ ખાઈ ગયા તાર બાપા દેતા તા મને ખબર છે એ તો દે છે પણ તમારો કદી જીવ આયલો ચાલો પગલા 2000 લેતો જાય લો તારી માસી ઉજલી તો બે ફામ હાલી દે મારી માથે બાપા દીકરા મને વાલા છે દીકરા ફરે અરે એમાં હું રાજી છું પણ તમારે હમુ જોઉં છું ને તમારી વેદના દે દે વધતી જાય છે આખી રાત રાયડું નાખો હોય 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 દુખે ઉમર થાય એટલે દુખે એમાં કઈ ન હોય બીજું બે ટીકડી લઈ લેવાની હોય અને જો હું જાઉં છું થોડુંક ઇમરજન્સી ખાસ કામ છે નહીં કરતો હોઉં એટલે તમે કરવા માંડ્યા એ ખાસ કામ હું કરીને આવીશ ને ત્યારે હું તને કઈ સી પેલા નહીં કહું ભાભો મને કેમ કે નકરા ટેફા જ ભાંગે પણ એને ખાસ કામ કરવા માંડો હાલો તો હું મારું ખાસ કામ કરી નાખું લીલા સીણા નો સાફ કરી નાખું બંગલો રે ને એ આપડા ભાવ માં આવતો લઈ લીધો હા બંગલો લઈ લીધો એવડો મોટો બંગલા ને હું ગોડવો તો કેવડા પૈસા બગાડી નાખ્યા આમાં હું વાંધો હતો પણ પૈસા ની ઉપાધિ કરવાની ક્યાં જરૂર છે અને હવે જોતાપુર તો સામાન બંગલા માં જવા દો ને હવારે બંગલા ભેગા થઈ જાય અને હવે જો એક ડોક માં એક ગ્લાસ જાડો દોરો જોઈ તારા માટે બરોબર
10 તોલા સોનું હવે તારા નામનું થઈ જાય ને એટલે મારું એક સપનું પૂરું થઈ જાય. હે હા હઈ છે લ્યો, હાલો તો હાલો, હવે લીલા સીણાનું શાક કર્યું છે. હવે તો કોરિયા ઘરે ઉતરશે ને હરખા. એ હજી મારા ઘણા સપના છે છોકરાને એમને મોટરસાયકલ માં ફરે એ મારું સપનું નથી. મારા સપના તમારી ઉપાધિ માં હું આમ ને મરી જાય તો હવે એક સપનું હજી મનો જોવા કે હું મરી જાઉં એટલે બંગલા માં જ મારો ખાટલો ઢાળજો મને હરગાવાનો. હાલો કોઈ દી સારું વિચારીશ જ નહીં. બંગલાની પૂરી થઈ ગઈ ને હજી તો કેટલી મારી આવી તમન્ના છે. એક બે દી માં રજા દઈ દે ને તો થોડા માટે ઘર નું કરવું, ખેતર નું કરવું, દવાખાના નું કરવું. તમારે પણ કઠણા બે ગયો ભાઈ, સૌ ઓપરેશન મગજ ના થયા એને. ના ભગવાન વાત ભરો રાખો, હારું થઈ જશે. સૌ ઓપરેશન ને 3.5 મહિને ભાગ માં આવ્યા, કોમા માં વયા ગયા તા. 3.5 મહિને બોલતા થયા. હજી એને ઈ નથી ખબર કે જી વસ્તુ હાટુ એને આટલું બધું માથે લઈને ફરતા હતા અને બંગલો લીધો ને મકાન લીધા, મકાન વેચીને એની જ દવા કરાવી પડી ભાઈ. જમીન કાઢવી મકાન કરવા, મકાન તો અમારે રેવા એવા હતા, જમીન થોડી કઢાય છે. હે કેવડો ખર્ચો થયો. મગજમાં નકરો કામ નો ભાર રાખી રાખી અને આખી જિંદગી કાઢી. સેલે ભાઈ મગજમાં નહોતી એવી બીમાર. ડોક્ટરે સોખું કીધું કે આ માણા હૂતો નથી, ટાણે નથી ખાધું. અને આ માણાના મગજમાં એક એવી ઊંધી અસર કામના બોજ ની ટેન્શન ની થઈ ગઈ છે ને, એના હિસાબે મગજ ની બીમારી થઈ ગઈ ભાઈ. નસું આખી બ્લોક થઈ ગયું તું બોલો. ના ના હવે ભગવાન વાત ભરો રાખો. ઈ તો વાંધો નથી, પણ આ બધું કાઢી નાખ્યું. એનું સપનું હતું કે મેં મકાન લીધા ને રાત એવા ખુશ હતા, અમને ક્યાંક બહાર લઈ જવાના કીધું નતું, બહાર ગામ જવું છે. અને આવી જોહે ને તો ભાંગી પડશે. હતું વહી ગયું, પણ હતું ઈ વહી ગયું. હું તો એમ જ કઉ છું કે એની દવા માં મેં નાખ્યું છે. અરે તો ભાગ ની વાત છે ને ભાઈ. આજ હું છે ને કાલ હું છે. પણ મને માની વાત ઉપર આજે એવડો અફસોસ થાય છે કે આપણે જે હરવા ફરવા જતા હતા અને માખી જતા હતા ને, તો આપણને એમ થતું હતું કે બા આપણી અદેખાઈ કરે છે, ટકટક કરે છે. પણ બા કહેતા હતા ને સાચું હતું. તમે આખી જિંદગી હરીના બે કટકા ન કર્યા, બધું કામ બાપુજી ઉપર નાખ્યું. ત્યારે આપણો આજે અવારો આવ્યો ને, તમે જો પેલાથી સમજી ગયા ને, તો આજે આપણે આ દિવસ ન ભોગવવો પડત. અત્યારે બાપુજી કેટલા બીમાર થઈ ગયા, આપણી આ હાલત, આપણે
કરવા છે તારે? બાપુજી બિચારાનો કેટલો આપણા હાથો ભેગો કર્યો, જૂના મકાન માં રહેતા એમાં જ હરવે હરવે કરીને બાપુજી નવા મકાન માં આપણે લઈ ગયા, પણ છતાં બાપુજી બીમાર પડ્યા, નવું મકાન આપણા ભાઈક માં નહીં હોય, જો વેચી નાખવું પડ્યું ને. સાચી વાત છે, આજ બાપુજી ને રજા દેવાનો હતો ને, બા જવાનો કેતા દવાખાને, તો ગયા હશે બા દવાખાને, હાલો આપણે ઘરે જઈ ખબર પડે. બા કઈ કેતા હતા હાઈ જે મને, મેં પૂછ્યું બા ને કે રજા કેટલી દેવાનો મારા બાપુને, તો કે કઈ રજા દેવાના હોય. હાલો વાત પાણી ભરી અને હોય દો, હરખા હોય દવા હરખા હોય દે બાપુજી. જૂના ઘરે કેમ લઈ આવ્યા? નવા મકાન માં કા નહી? આપણે એમ છે જૂના મકાન માં જાય આયા, આપણે હારું રે. ઈ મકાન માં ગયા પછી તમને માંદા પડી ગયા, એટલે હમણાં આપણે 6 મહિના આયા રહી. મને નવા મકાન ને લઈ જાવ, મારે અહી નથી રહેવું, મારે મારા નવા મકાન માં રહેવું છે, અહી નથી રહેવું મારે. આપણે જાહુ પછી જાહુ ના, મારા પગલા ના હમશે તને, તો મને મારા નવા મકાન માં લઈ જા, મારે મારા નવા બંગલા માં રહેવું, મારી જિંદગી ની મહેનત ની આ છે બધી. છોકરે ને હમગાઈ મને બાંધી લીધી, મતલબ મારે તમને ખબર નથી પડવા દે, પણ સાંભળો મિત્રો, હું
છું ધનસુખ ભંડેરી ઉર્ફે વિજુડી. તમારી સમક્ષ એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. આ કોન્સેપ્ટ તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી વન મીડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હેલો મિત્રો, મારું નામ છે પંચાલ રાજેન્દ્ર. તો આ વિડીયો તમને ગમે તમારી વન મીડિયા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હેલો મિત્રો, જય માતાજી, હું છું કૃષ્ણ દેશનગર. આ વિડીયો જો તમને ગમે તો અમારી વન મીડિયા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો. હેલો મિત્રો, હું છું ભાવેશ ભગડી. જો અમારા વિડીયો તમને ગમે તો અમારા વિડીયો લાઈક કરો, શેર કરો અને અમારી વન મીડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરો.